બજાર મોતીલાલ ઓસ્વાલ સ્ટુડિયોથી લાઈવ. નમસ્કાર, બજાર હેલ્પલાઇનમાં તમારું સ્વાગત છે. હું છું પ્રીતિ દલાલ. દર્શકોના પ્રશ્નના ઉત્તર તો જાણીશું જ માર્કેટ એક્સપ્રેસ પાસેથી, પણ એ પહેલાં નજર કરીશું મુખ્ય સમાચારો પર. પણ એ પહેલાં વેરી હેપી દિવાળી અમારા બધા જ વ્યુઅર્સને CNBC બજારના, અમારા આખા CNBC બજારની સમગ્ર ટીમ તરફથી. અને હવે જઈશું સીધા મુખ્ય સમાચારો ઉપર. દિવાળીના દિવસે બુલ્સનો દબદબો યથાવત. સતત બીજા દિવસે બેંક નિફ્ટીએ બનાવ્યા નવા શિખર. ઇન્ટ્રાડેમાં નિફ્ટી 25,900ના સ્તરની નજીક. મિડકેપમાં પણ સારી ખરીદારી. આજે PSU બેંક્સ સૌથી વધુ તેજીમાં. ઇન્ડેક્સ લગભગ 3% ઉછળ્યો, જ્યારે ઓઇલ એન્ડ ગેસ અને IT કાઉન્ટર્સમાં પણ ખરીદારી. પરંતુ મેટલ્સ, FMCG અને રિયલ્ટીમાં પણ આવી તેજી. દિવાળીથી દિવાળી સુધી ડિફેન્સ થીમ રહી સૌથી ધમાકેદાર. લગભગ 30%ના આપ્યા રિટર્ન્સ. કેપિટલ માર્કેટ, ફિનાન્શિયલ્સ, ઓટો શેર્સે પણ આપ્યા સારા રિટર્ન. બેંક નિફ્ટીએ પણ આપ્યા ડબલ ડિજિટ રિટર્ન્સ, જ્યારે કે સેન્સેક્સ અને નિફ્ટી લગભગ 6% વધ્યા. મજબૂત પરિણામોને કારણે રિલાયન્સના કાઉન્ટર્સમાં ઉછાળો આવ્યો. 3.25%નો ઉછાળો અને બન્યો નિફ્ટીનો ટોપ ગેઇનર. રિલાયન્સના 1.5 લાખ કરોડને પાર પહોંચી આવક. માર્જિનમાં પણ ઉછાળો. O2C, જીઓ અને રિટેલનું પણ શાનદાર પરફોર્મન્સ. અનુમાનથી સારા Q2 પરિણામ બાદ HDFC બેંકના શેરમાં તેજી. તો RBL બેંકમાં 60% હિસ્સો ખરીદશે એમિરેટ્સ. NBD તો ફેડરલ બેંકના NIIમાં 5.4%નો ઉછાળો. RBL બેંક અને ફેડરલ બેંક બંને ફ્યુચર્સના ટોપ ગેઇનર્સમાં સામેલ. મજબૂત પરિણામોને કારણે AU બેંકના શેર લગભગ 8% ઉછળીને બન્યો વાયદાનો ટોપ ગેઇનર. તો પરિણામ બાદ IDFC ફર્સ્ટ બેંક અને બેંક ઓફ ઇન્ડિયામાં પણ ખરીદારી. પરિણામ બાદ ICICI બેંક, GSW એનર્જી અને હેવલ્સમાં ઘટાડો. અને ગુડ મોર્નિંગ. અને દિવાળીની ઝગમગ જે શાનદાર જે તેજી લાઇટ્સ છે આજે આઈ થિંક માર્કેટમાં પણ આપણને દેખાઈ રહી છે. અને સારા હવે આપણે તેજી સાથે માર્કેટ ખુલ્યા. આજે ઓવર ધ વીકેન્ડ આપણે જોયું હતું કે ઘણા બધા બેન્કિંગ કાઉન્ટર્સના, મોસ્ટ ઓફ બેન્કિંગ કાઉન્ટર્સના આપણને નંબર્સ જોવા મળ્યા હતા. અને એના લીધે આજે બેન્કિંગ સેક્ટર બાઝ થઈ રહ્યું છે, એક્સેપ્ટ ICICI બેંક, જેના નંબર્સ તો સારા હતા, પણ આપણે અહીંયા વેચવાલી જોઈ રહ્યા છે થોડી. પણ નજર કરો, બેંક નિફ્ટી હાઈએસ્ટ ગેઇનિંગ ઇન્ડાઇસ છે આફ્ટર બ્રોડર માર્કેટ્સ. અને અહીંયા નિયરલી 0.5%ની તમને તેજી સાથેનો કારોબાર જોવા મળશે. અને અહીંયા 58,122ના લેવલ્સ પર તમને કારોબાર જોવા મળશે. સેન્સેક્સ અને નિફ્ટીમાં પણ 0.5% તેજી સાથેનો કારોબાર છે. 125 પોઈન્ટની તેજી નિફ્ટીમાં, 25,836ના લેવલ, 84,370ના લેવલની આસપાસ અત્યારના સેન્સેક્સ કામકાજ કરી રહ્યું છે. એટલે કે અહીંયા પણ 420 પોઈન્ટની તેજી સાથેનો કારોબાર તમને જોવા મળશે. મિડકેપમાં સૌથી વધારે ખરીદી ચાલી રહી છે, અરાઉન્ડ 82 બેઝિસ પોઈન્ટની આસપાસની. એટલે કે 500 પોઈન્ટની તમને તેજી અહીંયા જોવા મળશે. 59,380ના લેવલની આસપાસ અહીંયા કારોબાર જોવા મળશે. માર્કેટ બ્રેથ ઘણો નેરો રેન્જમાં કામકાજ કરી રહ્યું છે. એટલે કે 1,430 કાઉન્ટરમાં ખરીદી, 1,357 કાઉન્ટરમાં તમને વેચવાલી દેખાશે. એટલે કે 100+ કાઉન્ટર્સનો અહીંયા ડિફરન્સ આપણે જોઈ રહ્યા છે. ઓફકોર્સ સવારે આપણે એક થોડું ક્રિસ ક્રોસ પણ એક જોયું ગ્રાફમાં. જો નજર કરો તમે ઇન્ડિયા વિક્સ પર, તો અહીંયા ઓફકોર્સ થોડીક વોલેટાઇલ સિચ્યુએશન તમને લાગશે. અને અહીંયા એક વધારા સાથે તમને કારોબાર જોવા મળશે. પણ જો સેક્ટર સ્પેસિફિક જો આપણે નજર કરવું હોય તો નિફ્ટી PSU બેંક નિયરલી 2.5%+ તેજી સાથે કામકાજ કરી રહ્યું છે. હાઈએસ્ટ ગેઇનિંગ ઇન્ડાઇસ છે અત્યારના સેશનમાં. ત્યારબાદ નિફ્ટી ઓઇલ એન્ડ ગેસથી તમને 1.25%ની મજબૂતી મળશે. ઇન્ફ્રાથી 1%ની ઉપરની તમને મજબૂતી જોવા મળશે. પ્રાઇવેટ બેંક્સ 1%ની નજીકની તેજી આપી રહ્યું છે. IT પેક પણ આજે 90 બેઝિસ પોઈન્ટની તેજી સાથેનો કારોબાર કરી રહી છે. હેલ્થ કેર હોય, ફાર્મા હોય, અહીંયા બંનેમાં તમને 0.5%+ની તેજી સાથેનો કારોબાર જોવા મળશે. રિયાલ્ટી પણ પાછળ નથી ને અહીંયા પણ 0.5%ની તેજી જોવા મળશે. તો આજે એકદમ માર્કેટમાં ગ્રીન કલર હાવી છે અને ગ્રીન ઝોનમાં માર્કેટ અત્યારના કામકાજ કરી રહ્યું છે.
જો ઘટતા કાઉન્ટર્સમાં જોવું હોય તો કંઈ ખાસ તમને જોવા નહીં મળે. અહીંયા આજે બધામાં આપણે તમને પોઝિટિવ કારોબાર જ સાથે કારોબાર આજે જોઈ રહ્યા છે, એક્સેપ્ટ નિફ્ટી કન્ઝ્યુમરમાં થોડુંક અહીંયા 31 બેઝિસ પોઈન્ટનું આપણે દબાણ જોઈ રહ્યા છે, પણ હોલ એન્ડ હોલ માર્કેટમાં આજે પોઝિટિવિટી છે. રિલાયન્સ સૌથી હાઈએસ્ટ ગેઇનિંગ કાઉન્ટર રહ્યો છે, ફેન્ટાસ્ટિક નંબર્સ સાથે આપણે ફ્રાઇડેના આ કાઉન્ટરને આવતા જોયો અને 3%ની મજબૂતી સાથે હાઈએસ્ટ ગેઇનિંગ કાઉન્ટર છે. બજાજ ફિનસર્વ જેને 52 વીક્સ હાઈ બનાવ્યા છે, 3.5%ની એક તેજી સાથે કામકાજ કરી રહ્યું છે. એક્સિસ બેંક, ત્યારબાદ એસબીઆઈ અગેન 52 વીક્સ હાઈ પર આજે કામકાજ કરી રહ્યું છે. અહીંયા પણ તમને 2%ની ઉપરની તેજી જોવા મળશે. ડૉક્ટર રેડ્ડી, શ્રીરામ ફિનાન્સ, ભારતી એરટેલ, ઇન્ફોસિસ, હિન્ડાલ્કો, આ બધા જ કાઉન્ટર્સ તમને સવાથી 2.5%નું દબાણ ગેઇન સાથે કામકાજ જોવા મળશે. એમાં હિન્ડાલ્કોમાં પણ આપણે 52 વીક્સ હાઈ જોઈ રહ્યા છે. પણ બીજી બાજુ આઈસીઆઈસીઆઈ બેંક નંબર્સ ઠીકઠાક આવ્યા છે, પણ તો પણ અહીંયા 2.5%નું આપણે દબાણ જોઈ રહ્યા છે અને હાઈએસ્ટ લૂઝિંગ કાઉન્ટર છે. એ સિવાય એમએનએમ 1%ની દબાણ સાથે કામકાજ કરી રહ્યું છે. અલ્ટ્રાટેક સિમેન્ટના પણ નંબર સારા આવ્યા છે, પણ અહીંયા પણ તમને 1%ની આસપાસનું દબાણ દેખાશે. એટર્નલ અને જીએસડબલ્યુ સ્ટીલમાં તમને 52 વીક્સ લો જોવા મળશે અને અહીંયા 0.5%થી ઉપરનું તમને દબાણ પણ જોવા મળશે. પણ બેન્કિંગ કાઉન્ટર્સનો આજે દબદબો છે અને અહીંયા સૌથી હાઈએસ્ટ ગેઇનર કાઉન્ટર કયા છે અને 52 વીક્સ હાઈ તો ઘણા બધા કાઉન્ટર્સમાં આપણે જોઈ રહ્યા છીએ. પછી આરબીએલ બેંક હોય, ફેડરલ બેંક હોય, એસબીઆઈ હોય, એચડીએફસી બેંક 52 વીક્સ હાઈ પર અત્યારના ટ્રેડ કરી રહ્યા છે. ફેડરલ બેંક અને આરબીએલ બેંકમાં તમને 7.5% થી 7.25%ની તેજી સાથેનો કારોબાર જોવા મળશે. હાઈએસ્ટ ગેઇનર્સ છે. આઈડીએફસી ફર્સ્ટ બેંક 6.25%ની મજબૂતી બતાવી રહ્યું છે અત્યારના. એ સિવાય એક્સિસ બેંક, એસબીઆઈ, ઇન્ડસઇન્ડ બેંક, બેંક ઓફ બરોડા, એચડીએફસી બેંક, આ બધામાં તમને 1% સુધીની તેજી દેખાશે. પણ વધારે વાતચીત કરીશું આજના આપણા ગેસ્ટ સાથે. લેટિન મનાલાલ ગ્રુપના નીરવ આશર અને પીએલ કેપિટલના વૈશાલી પારેખ આપણી સાથે જોડાઈ ગયા છે. વેરી ગુડ મોર્નિંગ વૈશાલી અને નીરવજી, આપ બંનેને દિવાળીની ઘણી શુભકામનાઓ. અ વેરી હેપી દિવાળી ટુ યુ. અને વૈશાલી, માર્કેટમાં તો દિવાળી હવે દેખાઈ રહી છે. જે રીતના ગ્રીન કલર્સના દીવા અત્યારના આપણે જોઈ રહ્યા છીએ સ્ટોકના જે પરચેઝના રૂપમાં, એકદમ એમ લાગે છે કે એકદમ જ માર્કેટ અત્યારના પોઝિટિવ મૂડમાં છે. કેવું લાગે છે, કેટલું સસ્ટેન થઈ શકે છે? કાલે મુહૂર્ત ટ્રેડિંગ પર આપણે જોઈશું. કઈ રીતના તમે જોશો લેવલ્સ આજના? બીજા કંપેરની અને wishes to all the viewers also happy Diwali and best wishes. So market, yes, celebration mode માં છે. We have seen a good strength in opening only. તો મને લાગે છે કે આપણા માર્કેટ ઉપર જવાના જ એક વ્યૂમાં છે. નિફ્ટીની વાત કરીએ તો નેક્સ્ટ ટાર્ગેટ આપણે જોઈ રહ્યા છીએ ઇન ટાઈમ્સ ટુ કમ 26,200 અને બેંક નિફ્ટી નિયર ટર્મ ટાર્ગેટ લાગી ગયો છે 58,500. સો આજે જોઈએ છે તો મોર ફોકસ પીએસયુ બેંક્સમાં બી જોશો. એસબીઆઈ છે, બેંક ઓફ ઇન્ડિયા છે, અને અલોંગ વિથ દેટ ઓફકોર્સ જે મિડ કેપ બેન્કિંગ સ્ટોક્સ છે, જે આરબીએલ એટસેટ્રા, એયુ સ્મોલ બેંક. સો ઓવરઓલ તમે જોશો તો પાર્ટિસિપેશન આજે જુઓ ફાર્મામાં બી આવવાનું શરૂ થઈ ગયું છે. સો આઈ થિંક વ્યૂ એકદમ પોઝિટિવ છે એન્ડ કન્ટિન્યુ હોલ્ડિંગ કાં તો નવી બાઇંગ સ્ટ્રેટેજી પણ બાય ઓન ડિપ્સમાં બની શકે. બેન્કિંગ કાઉન્ટર્સ, ફાર્મા કાઉન્ટર્સ જેની પાસે છે ઓફકોર્સ હોલ્ડ કરો. નવી ખરીદી કરવી હોય તો પણ કરજો, કારણ કે એકદમ પોઝિટિવ માહોલ છે. પણ સાથે જ નીરવભાઈ, ઘણું સ્વાગત છે આપનું. આપને પણ વેરી હેપી દિવાળી. અત્યારના જે રિઝલ્ટ સિઝન ચાલી રહી છે ને, ઓવર ધ વીકેન્ડ જે ઓફકોર્સ રિલાયન્સ અને પછી બેંક્સના જે નંબર્સ આવ્યા છે, એને આખું જોશ ભરી દીધો છે. અને બેન્કિંગ કાઉન્ટર્સ એની વિચ વેઝ એક પોઝિટિવિટી દેખાડી રહ્યું હતું. પણ આજે જુઓ, પીએસયુ બેંક્સ હોય કે પ્રાઇવેટ બેંક્સ હોય કે એનબીએફસીઝ હોય, બધામાં તમને ખરીદી જોવા મળશે ને એક માર્કેટને એક અપલિફ્ટ આપી રહ્યા છે. કઈ રીતના તમે જોઈ રહ્યા છો આ દિવાળીએ? કઈ રીતના તમે માર્કેટ જોશો? કારણ કે જોઈએ તો ડિફેન્સ કાઉન્ટર્સે સારું એવું રિટર્ન આપ્યું છે. આપણે જો જોઈએ તો એમાં બેન્કિંગ કાઉન્ટર્સ પણ છે, ઓટો કાઉન્ટર્સ છે. દિવાળીથી આપણે દિવાળી સુધી જોઈએ તો અત્યારના વેર ડુ વી સ્ટેન્ડ અને કઈ રીતના તમે રોકાણ કરી રહ્યા છો? Good morning and thank you for the invite. Wishing everybody a very, very happy Diwali and season's greetings. I think at this point of time we are not standing. I think we are flying somewhere. So I think we are flying high at this point of time. Markets, consumption theme has been playing out very well. I think GST reforms and festival cheer that we have already seen the impact of that. I think 7 trillion purchases in the consumption in the festival demand as well as the wedding demand.
At the same time, auto sector has been doing quite well. અને હવે આઈ થિંક ડ્યુરિંગ ધ વીકેન્ડ જે આપણે નંબર્સ જોયા છે they have been very very heartening. અગર આપણે જોઈએ રિઝલ્ટ્સમાં તો આઈ થિંક રિલાયન્સ વેરી સ્ટ્રોંગ સેટ ઓફ નંબર્સ. વેરી રેરલી આપણે જોઈએ છીએ કે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝમાં ત્રણેય ડિવિઝન પરફોર્મ એક્સ્ટ્રીમલી વેલ. તો આઈ થિંક ધીસ ટાઈમ ધ કન્ઝ્યુમર ફેસિંગ બિઝનેસીસ જે છે જીઓ છે, જીઓ પ્લેટફોર્મ્સ, રિલાયન્સ રિટેલ અને O2C ઓઇલ ટુ કેમિકલ્સ જે એક પેઇન પોઈન્ટ હતું કંપની માટે, that has also performed quite well. So I think all the three divisions have performed extremely well. અને આ ક્વાર્ટરમાં રેકોર્ડ 22,095 કરોડનું પ્રોફિટ આવ્યું છે, which is quite strong. એમાં અગર આપણે ડેપ્રિસિએશનને એડ કરીએ તો આઈ થિંક it comes to around 36,000 crores. So very strong cash flows being generated by Reliance Industries. अगर आपने अल्ट्राटेक सीमेंट ने જોઈએ તો I think again 21% growth in the top line and 75% growth in the net profitability. અને બેંક્સમાં જોઈએ તો I think HDFC Bank and ICICI Bank not a bad set of numbers at all, but I think it's a work in progress. I think માર્કેટને જે ફેક્ટરે ઇન્ફ્લુઅન્સ કર્યું છે એ RBL બેંકનું એક્વિઝિશન છે at this point of time. I think જેટલા સ્ટોક્સ આજે વધ્યા છે, if we take into account DCB છે કે ફેડરલ બેંક છે, કર્ણાટકા બેંક છે, in some ways or the other they are all kind of looked upon as acquisition targets. હવે એમાં કોણ એક્વિઝિશન થાય છે, actually acquire થાય છે, that only time will tell. But જેટલા બી સ્ટોક્સ છે which were languishing since the last 1 year, since the last 2 years have started performing again. So I think I remember clearly that DCB Bank last year was in January was quoting at around 155 levels. And now we have seen huge amount of underperformance from these stocks. These stocks are just coming back to their old levels. I think to the last 1.5-2 years levels. And I think we can still expect more upside in the PSU banking stocks as well as the small cap and the mid cap banking stocks, because there's a lot of steam left in these counters going forward. તો યસ, અહીંયા ઘણો બધો એને બેન્કિંગ કાઉન્ટર્સ પર તમને અહીંયા ઘણો બધો આપણે કામકાજ કરી શકીએ છીએ. DCP બેંક જુઓ, નિયરલી 18% આપણે મજબૂતી અહીંયા જોઈ રહ્યા છે, સોરી 13.5% મજબૂતી સાથે કામકાજ જોઈ રહ્યા છે. તો આજે આખું બેન્કિંગ સેક્ટર ઘણું બાઝિંગ છે. પણ અત્યારના મારે લેવાનો છે એક બ્રેક, અને બ્રેક બાદ નજર કરીશું ઓફકોર્સ સ્ટોક ઇન ન્યૂઝ અને દર્શકોના સવાલો તો લઈશું જ. જોડાયેલા રહેજો અમારી સાથે.
દિવાળી ફેસ્ટિવિટીઝ એટ પીક છે અને બ્રોકરેજ હાઉસ તરફથી દિવાળીની આપણને ઘણી પિક્સ પણ મળી ગઈ છે અને આજે પણ આપણે દિવાળીની પિક્સ લઈશું અને સેન્ટ્રમ અને કોટક સિક્યોરિટી બ્રોકરેજ હાઉસ તરફથી આજે કઈ પિક્સ આવી રહી છે તે જણાવવા મારી સાથે જોડાઈ રહ્યા છે મારા સહયોગી નીરજ કંસારા. જી નીરજ, બંને બ્રોકિંગ ફર્મ દિવાળી માટેની કઈ પિક્સ આપી રહ્યા છે અને વેરી હેપી દિવાળી ટુ યુ. જી, તમને પણ અને દર્શકોને પણ આ દિવાળીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને ખાસ કરીને જો આપણે સૌથી પહેલાં સેન્ટ્રમની વાત કરી લઈએ તો અહીંયા ડિક્સન ટેકનોલોજીસ આ એક પસંદગી એમના દ્વારા બનતી દેખાઈ રહી છે. 21,574ના ટાર્ગેટ આપી રહ્યા છે. આજે જ પરિણામ આવ્યા છે. પરિણામ પણ ઘણા સારા રહેતા જોવા મળ્યા હતા, એટલે ડિક્સન પર ખાસ નજર રાખવાની. આ ઉપરાંત આઝાદ એન્જિનિયરિંગ છેલ્લા એક વર્ષની અંદર આ સ્ટોકમાં પણ એક સારી એવી આપણને કન્સોલિડેશન જેવું છે. ત્યાંથી અહીંયા પણ લગભગ 2145ના ટાર્ગેટ સાથે તેઓ એક ખરીદારીની સલાહ આપી રહ્યા છે. ખાસ કરીને EMS કંપનીની વાત કરીએ તો સિરમા SGS પણ એમની અહીંયાથી પસંદગી બનતી દેખાઈ રહી છે. 1035ના ટાર્ગેટ તેઓ ત્યાં આપી રહ્યા છે, એટલે એના પર એક નજર રાખવાની. આજના દિવસે PSU બેંક ઇન્ડેક્સ તમને સારો એવો વધતો દેખાઈ રહ્યો છે. ઘણા બધા પરિણામો આવ્યા છે અને કેનેરા બેંક અહીંયાથી ખાસ ધ્યાનમાં રાખજો. 151 હમણાં જ બે એની સબસિડરી કંપનીઓના આપણને લિસ્ટિંગ પણ થતા દેખાયા છે. આ ઉપરાંત ચોલા ઇન્વેસ્ટમેન્ટ 1935ના ટાર્ગેટ માટે તેઓ ખાસ કરીને અહીંયાથી પસંદગી આપી રહ્યા છે. એટલે આ તો થઈ સેન્ટ્રમની વાત, પરંતુ આ ઉપરાંત ખાસ કરીને કોટક સિક્યોરિટીઝ દ્વારા પણ ઘણી બધી પિક્સ આપવામાં આવી છે, જેમાં સૌથી પહેલાં તો અડાણી પોર્ટ 1900ના ટાર્ગેટ માટે તેઓ અહીંયાથી એક ટાર્ગેટ આપી રહ્યા પસંદગી આપી રહ્યા છે, એટલે એના પર એક ખાસ ધ્યાન રાખવાનું. આ ઉપરાંત તમારે ક્યુમિન્સ ઇન્ડિયા પર નજર રાખજો. 4400ના ટાર્ગેટ તમને અહીંયા આવતા જોવા મળી શકે છે. આ ઉપરાંત ઇટર્નલ કે જેના પરિણામ સારા રહ્યા બાદ થોડું ઘણું પ્રોફિટ બુકિંગ આવ્યું હતું, ત્યાં આગળ હજી 375 સુધી જવાની અપસાઇડ છે એવું તેઓ માની રહ્યા છે. ICICI બેંક આજે પરિણામો આવ્યા છે. ઘણી બધી બ્રોકરેજીસ દ્વારા પણ એક સારા ટાર્ગેટ આપવામાં આવ્યા છે અને કોટક સિક્યોરિટી પણ અહીંયા 1700ના ટાર્ગેટ આપણને આપતા જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત M&M ઓટો સેક્ટર આખા વર્ષ માટે સારું રહેતું જોવા મળ્યું હતું આપણને, પરંતુ હજી અહીંયાથી M&Mની અંદર તેજી રહે, 4000 સુધીના ટાર્ગેટ આવે એવું કોટક સિક્યોરિટી માની રહ્યું છે. અને છેલ્લે રિલાયન્સ 1555 સુધીના આપણને એક ટાર્ગેટ અહીંયા જોવા મળી શકે છે. આજે પરિણામ પણ આવ્યા છે અને પરિણામ બાદ આજે આપણે સ્ટોક વધતો પણ જોવા મળ્યો છે, પરંતુ અહીંયાથી 1555 સુધી હજી જવાની જગ્યા છે એવું કોટક સિક્યોરિટી માની રહ્યું છે. એટલે આ બધા સ્પીક્સ છે જેના પર ખાસ આપણે દિવાળીના દિવસે નજર રાખતા રહીએ. જી, તો યસ, ઘણી પિક્સ આપણને આવતા જોવા મળી રહી છે. મેજરલી એમાં આપણે બેન્કિંગ કાઉન્ટર્સનો ઘણો સમાવેશ જોઈ રહ્યા છે. નીરજ, ઘણો આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ. તો યસ, આ દિવાળીએ આ કાઉન્ટર્સ પર તમે નજર જરૂરથી રાખી શકો છો અને નિવેશ કરી શકો છો. પણ આપણે આગળ જઈશું અને રિલાયન્સ એક વ્યૂ લઈ લેવો જોઈએ. જે રીતે વૈશાલિક ફેન્ટેસ્ટિક નંબર્સ આવ્યા છે, આજે નિફ્ટીનો હાઈએસ્ટ ગેનર છે. ઓફકોર્સ બિગિનિંગમાં આપણે નીરવભાઈએ એક થોડો ફંડામેન્ટલ વ્યૂ પણ આપ્યો, પણ કઈ રીતના જુઓ છો? કઈ રીતના ટેકનિકલી પ્લેસ છે? એન્ટ્રી અત્યારના લેવાય કે હજી વેઇટ કરવું પડશે? કઈ રીતના તમે ટાર્ગેટ્સ જોઈ રહ્યા છો? તો ઓફકોર્સ રિલાયન્સે બહુ સારું પરફોર્મન્સ આપ્યું છે, બટ આઈડિયલ લેવલ 1380થી આવી રહ્યા હતા, જે આપણે જોયું હતું કે લાસ્ટ વીક 1350નું એક બેઝ બનાવીને પછી ઇટ વોઝ ગેટિંગ ઇન્ટુ અ ટ્રેન્ડ. તો હવે જેમને લેવું હોય તો થોડા ઘટાડામાં લેવું જોઈએ, મે બી અરાઉન્ડ 1420 1430, બિકોઝ હવે જે રીતે આપણે જોઈએ છે તો નેક્સ્ટ પ્રોજેક્ટેડ ટાર્ગેટ ક્વાઇટ લાઇકલી 1550 સુધી પણ જઈ શકે. સો રિસ્ક રિવોર્ડ રેશિયોના હિસાબેથી થોડા ડિપની વેઇટ. ઓકે, તો થોડા ડિપની રાહ જોઈશું. જો રિસ્ક રિવોર્ડ પોઈન્ટ ઓફ વ્યૂથી આપણે જો અહીંયા રોકાણ કરવું હોય તો 1550ના આપણે અહીંયા જરૂરથી લેવલ્સ જોઈ રહ્યા છે, પણ એક બાય એન્ડ ડિપની રણનીતિથી અહીંયા કામકાજ કરીશું. સ્ટોપલોસ શું રાખીશું ત્યારે વૈશાલી? So I would say 1380નો એક સ્ટોપ લોસ રહેવો જોઈએ અને 1420 આગળ આઈડિયલ લેવલ રહેશે બાય કરવા. ઓકે, તો 1420ના લેવલ પર તમે ખરીદી કરજો. 1380નો એક સ્ટોપ લોસ રાખજો રિલાયન્સ માટે, 1550ના ટાર્ગેટ્સ માટે. એ સાથે જ અહીંયા એક બ્રેકનો પણ સમય થઈ ગયો છે. બ્રેક લઈને પાછા ફરીથી જોડાયેલા રહેજો.
બ્રેક પછી આપનું સ્વાગત છે અને બેન્કિંગ કાઉન્ટર્સ પર આજે નજર કરીએ કારણ કે એટલા બધા બેન્કિંગ ના નંબર્સ આવ્યા છે પછી HDFC બેંક હોય ICICI બેંક IndusInd બેંક DCB PNB RPL બેંક અને યુ નેમ ઇટ અને AU સ્મોલ ફાઇનાન્સ બેંક અહીંયા પણ આપણે એક સારો એવો વધારો જોઈ રહ્યા છીએ બેંક ઓફ ઇન્ડિયા યસ બેંક નીરવભાઈ કઈ બેંક્સ પર તમને ગમશે પ્રાઇવેટ બેંક્સમાં અને PSU બેંક્સ જો આપણે કમ્પેર કરવા હોય તો તમે ક્યાં નજર રાખી રહ્યા છો? Well, I think at this point of time, PSU banks, most of these banks have been trading at very, very low valuations. I think barring State Bank of India, I think it's trading at a price to book of more than 2 times and a relatively higher PE multiple. I think most of the banks are trading at 1 time or less than 1 time price to book. So there is a lot of scope for improvement in the operations. अगर इनका financials improve થાય અને asset quality issues જે છે એ થોડા resolve થાય, if their net interest income is able to move up, net interest income plus net interest margins are able to move up, I think important operational parameters अगर improve થાય तो I think PSU banks can get substantially re-rated even from the current levels. Because there is a good scope of the price to book moving from 1 to 2 times if there is a meaningful improvement in the operations. And I think apart from this, as we discussed, ઘણી બધી small banks છે, regional banks છે, for example the likes of Catholic Syrian Bank છે કે Karnataka Bank છે, Federal Bank છે, DCB Bank છે, South Indian Bank છે. These banks all have been trading at very, very low valuations, at poor valuations अगर આપણે કહી શકીએ. Because I think their operational performance was under pressure. But going forward, I think things can improve from here. Another 1 or 2 quarters, and I think there is a possibility that આપણે એક meaningful positive upgrade જોઈ શકીએ છીએ. ઓકે તો યસ તમે અહીંયા બંને પર ધ્યાન રાખી શકો છો પણ ટેકનિકલ વ્યૂ લેવો હોય તો કઈ બેંક્સ તમને લાગે છે વૈશાલી કઈ બેંક્સ વધારે પ્લેસ છે સારી રીતે જેમાં અત્યારના આપણે એન્ટ્રી લઈ શકાય? So I would say PSU banks માં વધારે મને ફોકસ લાગે છે. I think there's a shift of focus in PSU banks. So of course SBI ઘણો ચાલી ચૂક્યો છે but આજે as a disclaimer અમે Bank of India બી recommend કર્યું છે, technically very well placed. So આગળ જતા એક Bank of India સારું લાગે છે. Even Canara Bank is doing very well. So આમાં એક હજી upside potential છે. But not to miss the cash category એટલે Bank of Maharashtra, IOB, UCO Bank આ બધી જે નાની banks છે they should not be overlooked. આમાં બી upside potential સારું એવું છે. આપણે જોયું Bank of Maharashtra, especially after a good result, એક consolidation બાદ હવે એક momentum આવ્યું છે. If I'm not wrong, આમાં એક view if it sets right, I think 17 નો next trading target દેખાઈ શકે, which is a good return અહીંયાથી. So આ બધી banks મારા ધ્યાનમાં છે. એક પર્ટિક્યુલરલી મેન્શન કરવું હતું સ્મોલ ફાઇનાન્સ બેંક એટલે કે AU બેંક માટે આજે અહીંયા સારી આપણે મુવમેન્ટ જોઈ રહ્યા છે આ કાઉન્ટરમાં. વૈશાલી કેવા લાગે છે ચાર્ટ્સ એના? So it is already એક સરસ સ્ટ્રોંગ ટ્રેન્ડ ગેપ અપ ઓપનિંગ થયું, એક સરસ કેન્ડલ બી બની ગઈ છે અને આપણે જોઈએ છે તો ઇટ્સ ઓલરેડી ગિવન અ બ્રેકઆઉટ ઓલ્સો. સો જેમની પાસે હોય જરૂર હોલ્ડ કરી શકે બિકોઝ આગળ જતા પ્રોજેક્ટેડ ટાર્ગેટ આવે છે 880 to 900. સો વ્યૂ ડેફિનેટલી પોઝિટિવ છે, સ્ટ્રોંગ અપ ટ્રેન્ડ. ઓકે તો અહીંયા પણ એક પોઝિટિવ વ્યૂ છે. ફેડરલ બેંકમાં પણ તમને નિયરલી 7.5% તેજી સાથેનો કારોબાર જોવા મળશે. અહીંયા ફંડ રેઝ માટે ઓક્ટોબર 24ના મીટિંગ પર છે ફેડરલ બેંકમાં અને ફેડરલ બેંકનો બી કાઉન્ટરમાં આપણે સારી એવી મૂવમેન્ટ જોઈ છે. અને IDFC ફર્સ્ટ બેંક આ બધા જ 6 થી 7% રેન્જમાં આજે હાઈએસ્ટ ગેઇનિંગ કાઉન્ટર્સ રહ્યા છે. પણ યસ બેંક ઓફ ઇન્ડિયા જેવા કાઉન્ટર્સ, કેનેરા બેંક જેવા કાઉન્ટર્સ, PSU બેંક્સમાં પણ તમે નજર રાખી શકો છો. એ સાથે જ અહીંયા એક બ્રેકનો સમય થઈ ગયો છે. બ્રેક લઈને પાછા ફરીથી જોડાયેલા રહેજો. ઇન અ વેરી નાઇસ વે જ્યારે અગર ગ્રોથ રિકવરી થઈ રહી છે, અર્નિંગ્સ રિકવરી થઈ રહી છે અને પોટેન્શિયલ US ટ્રેડ ડીલ અગર થશે તો મારું માનવું એમ છે કે FPIના ફ્લોઝ થોડા અગ્રેસિવ થઈને પણ ઇન્ડિયામાં આવી શકે છે એટલીસ્ટ ફ્રોમ ધ નેક્સ્ટ 12 to 24 મંથ્સમાં પર્સપેક્ટિવથી જોઈએ તો. હવે નાવ યુ હેવ લિક્વિડિટી, સિસ્ટમમાં લિક્વિડિટી છે ને રેટ કમ થઈ ગયેલા છે બધે તેના ચાલતે એક તો બેંકનો જે ડિપોઝિટ રેઝ હતો હવે ઇઝી થઈ ગયું છે. દે કેન ઇઝીલી લેન્ડ કે હવે પૈસા સસ્તા થઈ ગયેલા છે. પ્રોબ્લેમ ઇઝ નિમ્સ. આ ક્વાર્ટરમાં
તમને પ્રોબ્લી તે ઇમ્પેક્ટ દેખાશે. ધ વર્સ્ટ ઓફ ઇમ્પેક્ટ વિલ બી થ્રુ, બટ દે સ્ટીલ આ બેંક્સોએ બહુ સારું મેનેજ કીધું છે. એક તો ઇન્ટરેસ્ટ રેટ સિનારીઓ ઘણો બેનાઇન છે, ઇન્ફ્લેશન આઉટલુક સારું છે, આરબીઆઈ ક્રેડિબલ જોબ કર્યું છે ઇન્ફ્લેશનને ઇન્ટરેસ્ટ રેટ મેનેજ કરવા માટે. ગવર્મેન્ટે જીએસટીનો પહેલો કટ આપ્યો અને એમને કીધું છે હજી ઘણા બધા બૂસ્ટર્સ માર્કેટને મળ્યા કરશે ઓર ઇકોનોમીને મળ્યા કરશે. આઈ હોપ દેટ કન્ટિન્યુ, દેટ વિલ બી વેરી પોઝિટિવ. એક ટાઈમ કરેક્શન અને પ્રાઇસ કરેક્શન બંને આપણે જોઈ લીધું છે અને વેલ્યુએશન હવે જે છે, કારણ કે એક વર્ષના અર્નિંગ બી આવી ગયા છે માર્કેટમાં, તો વેલ્યુએશન હવે પહેલાં કરતાં ઘણા એટ્રેક્ટિવ થઈ ગયા છે. જે આપણે માર્કેટને માટે જે માર્કેટ એને ઇકોનોમી મિરર તરીકે જોતું હોય ત્યારે આ બધા સંકેત એવું આપણે સમજાવે છે કે સેકન્ડ હાફ ઓફ ધ ફાઇનાન્શિયલ યર ત્યાં આગળથી કદાચ વધારે સારું આવશે. તો બ્રોડલી વી વિલ ઓલ્સો મેક સમ રિટર્ન્સ ફ્રોમ હિયર. એટલીસ્ટ એવું લાગે છે કે મે બી મિડ ટીન્સ કે થોડું એના કરતાં ઓછું રિટર્ન્સ આપણને નેક્સ્ટ 1 વર્ષથી 1.5 વર્ષની અંદર ઇક્વિટી માર્કેટથી પણ મળી શકે. ત્યારે કમ્પેર ટુ પ્રીવિયસ સમર, આ સંવતમાં લોકોએ નેગેટિવ રિટર્ન જોયું છે અને ઉમ્મીદ કરતાં ઓછું રિટર્ન પણ મળ્યું છે. એટલે 1 વર્ષના અંડર પરફોર્મન્સ ઉપર હવે ઇક્વિટી માર્કેટ થોડી ઓર રીઝનેબલ થઈ છે. બ્રેક પછી આપનું સ્વાગત છે અને માર્કેટ પર આપણે પહેલાં નજર કરી લઈએ કારણ કે હાફ ટાઈમ થઈ ગયો છે. તો માર્કેટમાં સારી એવી ખરીદી ચાલી રહી છે. હવે નજર કરો તમને બેંક નિફ્ટીમાં નિયરલી 85 બેઝિસ પોઈન્ટની તેજી જોવા મળશે. મિડ કેપમાં 87 બેઝિસ પોઈન્ટની આસપાસ અહીંયા ખરીદી ચાલી રહી છે, એટલે કે 513 પોઈન્ટની તેજી અહીંયા છે. 400થી 500 પોઈન્ટની વચ્ચેની તેજી તમને બેંક નિફ્ટીમાં જોવા મળશે. નિફ્ટી અને સેન્સેક્સમાં પણ ખરીદી વધી છે અને હવે 54 બેઝિસ પોઈન્ટની તેજી
સાથેનો તમને કારોબાર દેખાશે. 140 પ્લસ પોઈન્ટની તેજી નિફ્ટીમાં, સેન્સેક્સમાં nearly 460 પોઈન્ટની તેજી સાથેનો કારોબાર અત્યારના જોવા મળી રહ્યો છે. માર્કેટ બ્રેથ પોઝિટિવ છે અને અહીંયા 1480 કાઉન્ટરમાં ખરીદી એઝ અગેન્સ્ટ 1332 કાઉન્ટરમાં તમને વેચવાલી નજર આવશે. તો એક ખરીદી અહીંયા થોડી વધતી આપણને દેખાઈ રહી છે. પણ સીધા આપણે જઈશું સવાલો પર, કારણ કે ઘણા બધા સવાલો આવી ગયા છે અને નિર્મિત બ્રહ્મભટ્ટનો પહેલો સવાલ આવ્યો છે. ઇન્ડો સોલાર જે 100 કાઉન્ટર છે, 722 રૂપિયાને એમની પાસે છે. લોંગ ટર્મ આઉટલુક શું રાખીને ચાલવું જોઈએ નીરવજી? પરફોર્મન્સ રિવ્યુ કરતા રહેવું જોઈએ. હી શુડ હોલ્ડ but he should keep a watch on the financial performance. Quarter on quarter, what type of growth is there, કઈ ટાઈપની પ્રોફિટેબિલિટી છે, કેશ ફ્લોઝ કેવા છે, અને સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ સાથે કામ કરવું જોઈએ. બીકોઝ આ પર્ટિક્યુલર સેક્ટર એવું છે જેમાં ટર્બ્યુલન્સ બી પોસિબલ છે, વોલેટિલિટી ઇઝ ઓલ્સો પોસિબલ. સો કીપ અ ક્લોઝ વોચ ઓન ધ નંબર્સ ક્વાર્ટર ટુ ક્વાર્ટર એન્ડ કન્ટિન્યુ ટુ હોલ્ડ. વૈશાલી, ટેકનિકલી કઈ રીતના પ્લેસ છે આ કાઉન્ટર? આઈ વુડ સે ટેકનિકલી બહુ જ એક વન વે રેલી આવી છે અને અત્યારે આપણે થોડું પ્રોફિટ બુકિંગ જોઈએ છે. સો આઈ વુડ સે અગર આજનો લો તૂટે તો થોડું પ્રોફિટ બુકિંગ જરૂર કરવું જોઈએ, બીકોઝ આઈ વુડ સે આમાં એક પ્રોફિટ બુકિંગ ડાઉન સાઇડ ટાર્ગેટ્સ આવે છે અરાઉન્ડ 550. તો ત્યાં આગળ પાછું ફરી એકવાર એડ કરી શકો ટુ ગેટ યોર કોસ્ટ બેટર. મે બી 550ના લેવલ પર થોડું તમે એડિશન કરજો, એટલે તમારું કોસ્ટ નીચે આવી જશે, કારણ કે 722 રૂપિયાની તમારી ખરીદી છે અને પછી તમે અહીંયા હોલ્ડ કરી શકો છો નિર્મિત. નેક્સ્ટ સવાલ પર જઈશું અને નેક્સ્ટ સવાલ પર નિર્મિતનો છે તત્વચિંતન. 300 કાઉન્ટર છે, 1100ની એમની ખરીદી છે. એમાં પણ એમને લોંગ અને શોર્ટ બંને ટર્મ માટે એક વ્યૂ જોઈએ છે. વૈશાલી, તત્વચિંતન કયો લાગે? તો તત્વચિંતન very long time એક consolidation levels. સો આગળ જતા મને લાગે છે ફોલ ગોઈંગ વેલ 1600 થી 1800 નો ટાર્ગેટ મળી શકે. 1800નો ટાર્ગેટ તમને અહીંયા મળી શકે છે. તમારી 1100 રૂપિયાની ખરીદી છે, એટલે યસ શોર્ટ ટર્મ માટે તો તમે હોલ્ડ કરી શકો છો. પણ નીરવજી, ફંડામેન્ટલી આ કાઉન્ટર ગમે તમને? Fundamentally, it's a good company, but I think valuations બહુ જ રિચ લાગી રહ્યા છે at this point of time. એટલે ટિપિકલી જ્યારે સ્ટોક્સ ટ્રેડ એટ વેરી હાઈ વેલ્યુએશન્સ ત્યારે એક્સપેક્ટેશન્સ આર સ્કાય હાઈ. એમાં કંઈક સ્લીપેજીસ આવી જાય તો આઈ થિંક એક કરેક્શનની પોસિબિલિટી રહે છે. તો આઈ થિંક ઇટ્સ બેટર ટુ મોનિટર ધ નંબર્સ ક્વાર્ટર ઓન ક્વાર્ટર and work with a stop loss. ઓફકોર્સ એમની પાસે ઓલરેડી કાઉન્ટર છે, 1100 રૂપિયાની ખરીદી છે. પણ યસ, તમે રિઝલ્ટ પર જરૂરથી ધ્યાન રાખજો. SW સોલાર પર નેક્સ્ટ સવાલ આવ્યો છે વૈશાલી, દુર્ગેશ પટેલનો, અને એમની પાસે 491ના 60 કાઉન્ટર્સ પડ્યા છે. શું કરવાનું અહીંયા? ચાર્જ કેવા લાગે છે તમને? આઈ થિંક વીક લાગી રહ્યા છે. ઓનલી કન્સોલેશન ઇઝ કે એક લોંગ ટર્મ ચાર્ટ બી હું જોઉં છું તો એક 240નો એક સપોર્ટ ઈ પણ તૂટ્યો છે. સો 220 વુડ બી ધ ફાઇનલ સપોર્ટ. અગર આ સપોર્ટ લેવલ્સ તૂટે તો એક વાર નીકળી જવું જોઈએ. તો એમની ખરીદી તો 491 રૂપિયાની છે. 220 રૂપિયાનો જો સપોર્ટ તૂટે છે તો અહીંયા તમને નીકળવાની સલાહ અહીંયા મળતી દેખાઈ રહી છે. નેક્સ્ટ સવાલ જે આવી રહ્યો છે એના પર નજર કરો તો પવન પટેલનો સવાલ છે અને HDFC બેંકના કાઉન્ટર પર એમનો સવાલ છે. 965ના એમની પાસે કાઉન્ટર છે. હવે એ પૂછી રહ્યા છે કે કઈ રીતના જો એડિશન અત્યારના કરવું હોય તો કરાય કે વેઇટ કરવું જોઈએ કે શું કરવું જોઈએ? વૈશાલી, ટાર્ગેટ શું રહી શકે છે અહીંયા? તો આઈ વુડ સે આમાં રેન્જ બની રહી છે 960 અને હાયર ટાર્ગેટ્સ આપણે જોઈશું તો 1100 થી 1150 નેક્સ્ટ પ્રોજેક્ટેડ ટાર્ગેટ્સ છે. સો થોડી ડિપની સલાહ આપીશ કે થોડા ડિપમાં બાય કરશો તો ઇટ વિલ બી બેટર. ઓકે, તો 1100 થી 1150ના આપણે અહીંયા ટાર્ગેટ્સ જોઈ રહ્યા છે. કેટલા સમયમાં અરાઉન્ડ વૈશાલી? વેલ આઈ થિંક 2-3 મહિનામાં આવી શકે. Okay. બીકોઝ ટ્રેન્ડ બેન્કિંગ સ્ટોક્સ આર શોઈંગ લોટ ઓફ સ્ટ્રેન્થ. ઓકે, તો 2-3 મંથ્સમાં આપણે 1100 થી 1150ના લેવલ જોઈ શકીએ છીએ. પણ જો તમારે નવા એડ કરવા હોય તો થોડુંક આપણે કન્ડિશનલ બાઇંગ કરીશું. થોડું ડિપ આવવા દો અને પછી તમે અહીંયા એન્ટ્રી કરી શકો છો. સાથે નેક્સ્ટ સવાલ પર જઈએ તો બીજો જે એક કાઉન્ટર આજે ટ્રેન્ડ કરી રહ્યો છે, જો માર્કેટમાં જે નજર કરીએ તો
અપાર્ટ ફ્રોમ જો બેન્કિંગ કાઉન્ટર્સ પર આપણે જો નજર કરવી હોય તો અલ્ટ્રાટેક સિમેન્ટની જે એક મારે વાત કરવી હતી, નંબર્સ ઠીકઠાક આવ્યા છે પણ આજે એડવર્સલી કામકાજ કરી રહ્યો છે કાઉન્ટર, અને આ સિમેન્ટ સ્પેસ આપણને ગમે છે, રાઈટ? તો કઈ રીતના તમે જોઈ રહ્યા છો અલ્ટ્રાટેક સિમેન્ટને? Well, I would say that the numbers are not TikTok but exceptionally good numbers. 21% growth આવી છે રેવન્યુમાં અને 75% growth in the profit. Company is looking forward to expansion. 25 million tons per annum ની capacity હજી બી એડ કરવાના છે. 10,000 crore plus investments કરવાની તૈયારી છે. અને આ ટાઈમ જે એક ડિસ્ટિંગ્વિશિંગ ફીચર ઓફ ધ રિઝલ્ટ્સ ઇઝ કે એમનું જે પ્રોડક્ટ મિક્સ હેઝ બીન વેરી વેરી ગુડ. સ્ટ્રોંગ ફોકસ ઓન આરએમસી, દેટ ઇઝ રેડી મિક્સ કોન્ક્રીટ, પછી કન્સ્ટ્રક્શન કેમિકલ્સ હેવ બીન ડુઇંગ વેરી વેલ. એટલે આઈ થિંક જે પ્રોડક્ટ મિક્સ છે એ ગ્રે સિમેન્ટથી ધીરે ધીરે ઇટ્સ ઇમ્પ્રુવિંગ, વિચ વિલ લીડ ટુ વેરી ગુડ માર્જિન્સ ગોઈંગ ફોરવર્ડ. તો આઈ થિંક એટ એની ફોલ યુ શુડ બાય ધ સ્ટોક. એની ફોલ તમે અહીંયા ખરીદી કરજો કારણ કે નંબર સારા છે અને આ સ્પેસ પણ ખાસી બઝિંગ છે. પણ વૈશાલી, અલ્ટ્રાટેક સિમેન્ટ, શું આ ઓપોર્ચ્યુનિટી લેવાય એન્ટ્રી માટે કે હજી પણ તમે કરેક્શન જોઈ રહ્યા છો આ કાઉન્ટરમાં? No, not really, because I think currently એક સારા સપોર્ટ લેવલ પર છે, 12,000નો એક સપોર્ટ છે. તો આઈ થિંક અને આવા સ્ટોક્સ એકચ્યુઅલી સ્પીકિંગ પ્રીતિ બહુ ટ્રેડિંગ માટે ના જોવા જોઈએ, લોંગ ટર્મ માટે રાખો. સો આઈ વુડ સે આ લેવલ અટ્રેક્ટિવ છે, બાય કરી શકાય. તો ઓફકોર્સ આ લેવલ્સ અટ્રેક્ટિવ છે. થોડું જે આજે આપણે ડીપ ડાઉન જોયું છે તો એનો એડવાન્ટેજ લઈને લોંગ ટર્મ માટે અહીંયા તમે એન્ટ્રી જરૂરથી કરી શકો છો. આ બધા કાઉન્ટર્સ છે ને તમારા પોર્ટફોલિયોમાં જરૂરથી હોવા જોઈએ, જે તમે એક લીગસીમાં બી પાસ ઓન કરી શકો છો. તો અલ્ટ્રાટેક સિમેન્ટ, યસ, અહીંયા ખરીદી કરી શકાય છે. નેક્સ્ટ સવાલ પર જઈશું. અને આજે જો આપણે જોઈએ જે બધું બાઇંગ ઇન્ટરેસ્ટ બધો બેંક્સમાં જ છે. ધ ફર્સ્ટ ફ્યુ બધા જ કાઉન્ટર્સ તમને બેન્કિંગ કાઉન્ટર્સ જ નજર આવશે, પણ એ સિવાય પણ આજે બીજા જે કાઉન્ટર્સ છે એના પર બી આપણે નજર કરવી હોય તો જે બીજો કાઉન્ટર છે કે પોલીકેબ છે કે અહીંયા ડિલિવરી છે, ઇન્ડસ ટાવર છે, અહીંયા પણ 2-2.5% તેજી ચાલી રહી છે. વૈશાલી, કોઈ કાઉન્ટર્સ ગમે છે અહીંયા તમને? ડેલિવરી એકચ્યુઅલી અમારે નજરમાં છે અને આઈ થિંક ઇટ ઇઝ અટ્રેક્ટિવ એટ ધીસ લેવલ્સ. તો જરૂર આ લેવલ પર બાય કરી શકાય. 460નો કે 55નો એક નિયર ટર્મ સપોર્ટ છે એન્ડ આઈ થિંક આ સ્ટોક જઈ શકે ટુવર્ડ્સ 500 એઝ અ ટ્રેડિંગ ટાર્ગેટ. ઓકે, તો એઝ અ ટ્રેડિંગ ટાર્ગેટ 500 રૂપિયાના ટાર્ગેટ માટે ડિલિવરી તમે નજર રાખી શકો છો. અત્યારના 477ની આસપાસ ચાલી રહ્યો છે આ કાઉન્ટર. નેલી 3.5% નજીકની આપણે તેજી આજે અહીંયા જોઈ રહ્યા છે. એ સાથે જ અહીંયા એક બ્રેકનો પણ સમય થઈ ગયો છે. બ્રેક લઈને પાછા ફરીશું, જોડાયા રહેજો.
પછી આપનું સ્વાગત છે. ને નેક્સ્ટ સવાલ જે આવ્યો છે એ પુષ્પક પ્રિન્સનો આવ્યો છે. અપોલો પાઇપ 488 રૂપિયાની ખરીદી છે, 200 કાઉન્ટર છે અત્યારના, જેનું 330ની આસપાસ આ કાઉન્ટર ચાલી રહ્યું છે. વૈશાલી, ચાર્જ કેવા લાગે છે આના? અપોલો પાઇપ્સ જી એક જ હા, સો 330 નો ભાવ છે. આઈ થિંક ઇટ ઇઝ શોઈંગ એક 320 ના સપોર્ટથી હોલ્ડ કરી શકાય. અને એકવાર હમણાં વોલ્યુમ બી એમાં કંઈ એક્સેપ્શનલી હાઈ નથી, બટ અગર વોલ્યુમ પિકઅપ આવે ને મોમેન્ટમ બેસે તો આઈ થિંક 350 360 નો એક ટ્રેડિંગ ટાર્ગેટ બની શકે. ત્યારબાદ વી કેન હેવ અ રીલુક. ઓકે, તો યસ ઓફકોર્સ અહીંયા અત્યારના તો તમે હોલ્ડ કરી શકો છો આ કાઉન્ટરને અને અહીંયા કામકાજ કરી શકો છો. બીજા આજે જો આપણે ફાઇનાન્શિયલ સેક્ટર પર જ, કારણ કે અહીંયા સારું એવું બાસ છે, બજાજ ફિનસર્વ અને એનબીએફસી સ્પેસ આપણે જોઈએ. અને નીરવજી, આપણે ઓફકોર્સ પ્રાઇવેટ પીએસયુ બેંક્સની વાત કરી, કઈ રીતના તમે જોઈ રહ્યા છો? કારણ કે આજે બજાજ ફિનસર્વ જુનિયરલી તમને અહીંયા 52 વીક્સ હાઈ પાસે જ કાઉન્ટર ટ્રેડ કરતા જોવા મળી રહ્યો છે. આ સ્પેસને કઈ રીતના તમે નિવેશ કરી રહ્યા છો અત્યારના? જ્યારથી કન્ઝમ્પશન બૂમની વાત આવી છે અને કન્ઝમ્પશનમાં પિકઅપ, સ્ટ્રોંગ પિકઅપની વાત આવી છે, તો આઈ થિંક એક ડાયરેક્ટ કોરિલેશન બેસે છે બિટવીન કન્ઝમ્પશન સેક્ટર મૂવમેન્ટ એન્ડ ધી બજાજ ટ્વિન્સ. So I think Bajaj Finance has got good exposure to discretionary spending also. So in a kind, I think we have seen good quarterly updates also, and expectations are that results will also be quite good. So I think on account of that, Bajaj Twins have started doing well. Plus, I think एक stability factor देखाई રહ્યું છે. Strong parentage વાળા જેટલા NBFCs છે, for example Shriram છે કે L&T Finance છે કે AB Capital છે, I think all of them have started doing quite well in terms of performance. શ્રીરામ ફિનાન્સ છે, આજે બજાજ ફિનસર્વ, બજાજ ફિનાન્સ બંને 52 વીક્સ હાઈ પર ટ્રેડ કરી રહ્યા છે. તો યસ, આ સ્પેસમાં તમે અહીંયા પણ નજર રાખી શકો છો. એટલે આખું આ સ્પેસ જેમ હું કહેતી આવી છું કે ખાસું બાઝિંગ રહ્યું છે, અહીંયા નજર જરૂરથી આપણે રાખી શકીએ છીએ. નેક્સ્ટ સવાલ પર એક જઈએ, અને એક મેં સવાલ જોયો સોલાર વર્લ્ડના કાઉન્ટર પર વૈશાલી, અને એ જે સવાલ આવી રહ્યો છે એ આવી રહ્યો છે ભાર્ગવ અહલપારાનો. એમની પાસે કાઉન્ટર છે 350ના ભાવના, 50 કાઉન્ટર છે. ચાર્જ કેવા લાગે? સોલાર વર્લ્ડ એનર્જી 309ની આસપાસ છે. તો આઈ થિંક આમાં કમ્પેરેટિવલી આ નવો એક સ્ટોક છે, કંઈક આમાં એક મુવમેન્ટ નથી, કંઈ ટ્રેન્ડ બી નથી. સો અત્યારે હું કંઈક 300 અને 340ની રેન્જ છે, હોલ્ડ કરો. અગર 340ની ઉપર જાય તો પછી ફરી એકવાર 360 390 ટાર્ગેટ મળી શકે. તો અત્યારના માટે આપણે હોલ્ડ રાખીશું. 309 પર અત્યારના કાઉન્ટર ચાલી રહ્યું છે, અત્યારના હોલ્ડ કરવાની તમને સલામતી દેખાઈ રહી છે. નેક્સ્ટ આપણે કાઉન્ટર આજે જોઈએ તો જે ફાર્મા સેક્ટરમાં આજે આપણે સારી એવી મૂવમેન્ટ જોઈ રહ્યા છીએ, ને એમાં જો નજર કરો તો અપોલો હોસ્પિટલ છે, અહીંયા ડૉક્ટર રેડ્ડીઝ છે, અહીંયા સારી મૂવમેન્ટ છે. સાથે જ આખા સેક્ટર પર નજર રાખવી હોય, કઈ રીતના તમે રાખી રહ્યા છો? તમને કયું વર્ટિકલ ગમે છે અહીંયા, અને કયા કાઉન્ટર્સ પર તમે નજર રાખશો, નીરવજી? I think hospital space ખૂબ attractive growth prospects છે, but I think valuations wise it's very very rich. એટલે I think one has to be very selective in the hospital space. તો I think અમારી preferred picks આમાં Aster DM Healthcare છે, and to a certain extent Healthcare Global also. I think Apollo Hospitals, Max Healthcare are looking very very rich in terms of valuation. So I think we'll wait for some time before making an entry in these counters. અને as far as તમે જે ફાર્મા કંપનીસની વાત કરી, તો I think ડોક્ટર રેડ્ડી જે છે એ બહુ જ કમ્પેલિંગ લાગી રહ્યો છે in terms of valuation. ખૂબ attractive valuation પર ટ્રેડ થઈ રહ્યો છે. And an important pointer which I'd like to point out is કે LICનો stake has exceeded 10% in Dr. Reddy's laboratories recently. So I think this is also a very big achievement. I think ખાસ એમાં ધ્યાન રાખવું જોઈએ from a medium to long term perspective. અને ફાર્મા સ્પેસમાં apart from this અમને we also like Divi's. Cipla is looking attractive from a valuation standpoint.
ઓકે, તો અહીંયા ઓફકોર્સ હેલ્થ કેર અને તમે અમુક ફાર્મા કંપનીઝમાં નજર રાખી શકો છો. નેક્સ્ટ સવાલ પર માટે અશોક મોદી વડોદરાથી આપણી સાથે જોડાઈ ગયા છે. જી સર, સવાલ પૂછો આપનો. હા, હેલો જી જી સાહેબ, મારી પાસે ગુજરાત ફ્લોરો જી એના 500 શેર છે, 4500ના ભાવની ખરીદી છે જી અને 14 મહિના થઈ ગયા. જી 14 મહિનાથી તમે હજી વધારે કેટલું તમે અહીંયા રોકાશો? હું જો સારો આવે તો હું તો વધુ વર્ષ 2 વર્ષ રોકાઈ શકું. ઓકે, ગુજરાત ફ્લોરો કઈ રીતે જુઓ છો? બહુ મુવમેન્ટ નથી દેખાડી રહ્યો, એમને 770 રૂપિયાનો એક લોસ જઈ રહ્યો છે. કઈ રીતના નીરવજી જોવો જોઈએ? આ કાઉન્ટર લોંગ ટર્મે રોકાઈ શકે છે, પણ અહીંયા વર્થ છે રોકાવા માટે? યસ, આઈ થિંક જે ફ્લોરોકેમિકલ સ્પેસ છે કે સ્પેશિયાલિટી કેમિકલ સ્પેસ છે, એમાં વી હેવ સીન કે જનરલી એક પેટર્ન હોય છે, એક સાયકલ હોય છે, અને એક ટિપિકલ જ્યારે પ્રાઇસીસ ફોલ થાય છે ત્યારે એક ડીસ્ટોકિંગ થાય છે અને પછી રીસ્ટોકિંગ થઈને પછી રિઝલ્ટ સ્ટાર્ટ ઇમ્પ્રુવિંગ. તો આઈ થિંક હી હેઝ ગોન થ્રુ ધ પેઇનફુલ સાયકલ. તો આઈ થિંક ઇટ ઇઝ એડવાઇઝેબલ કે એમણે વેઇટ કરવું જોઈએ. હોપફુલી આઈ થિંક થિંગ્સ વિલ ઇમ્પ્રુવ ઇન અ ક્વાર્ટર ઓર ટુ, સો હી શુડ કન્ટિન્યુ ટુ વેઇટ. ઓકે, તો તમે આટલું વેઇટ કર્યું છે તો આઈ થિંક ધ વર્સ્ટ ઇઝ ઓવર. તો તમે અહીંયા ઊભા રહેજો અને તમે કન્ટિન્યુ કરજો અહીંયા તમારું રોકાણ. પણ એક ટેકનિકલ વ્યૂ પણ તમને આપી દઈશ કે લેવલ્સ કયા દેખાઈ રહ્યા છે અહીંયા અત્યારના, વૈશાલી? યસ, સો ટેકનિકલી ઓલ્સો ઇટ્સ ક્વાઇટ ફેવરેબલ કે હોલ્ડ કરી રાખવું. 3400 નો સપોર્ટ છે. અગર એની નીચે ક્લોઝ આવે તો ઇટ નેગેટ્સ ધ ટ્રેન્ડ, બટ ત્યાં સુધી આઈ વુડ સે હોલ્ડ. અને જ્યારે એકવાર મોમેન્ટમ વોલ્યુમ પિકઅપ આવે તો લોંગ ટર્મ ટાર્ગેટ પ્રોજેક્શન આપણે જોઈએ છે 4800 નો ટાર્ગેટ મળી શકે. ઓકે, તો ટેકનિકલી પણ ઇટ્સ વેલ પ્લેસ. તો હમણાં હોલ્ડ કરવાની તમને સલામતી દેખાઈ રહી છે, એટલે અહીંયાથી જરૂર તમે બન્યા રહેજો. પણ એ સાથે જ રજા લેવાનો સમય થઈ ગયો છે. વૈશાલી, આપના કોઈ ડિસ્ક્લોઝર્સ? સો યસ, આમાંથી ઘણા સ્ટોક્સ આપણે ક્લાયન્ટ્સને બી રેકમેન્ડ કર્યા હોય, અને લાઈક ઓલવેઝ પોતાના ફાઇનાન્શિયલ એડવાઇઝર્સની જરૂર સલાહ લેવી, અને અગર ટ્રેડિંગ સ્ટ્રેટેજીસ અમારી ફોલો કરતા હો તો ઓલવેઝ ફોલો સ્ટ્રિક્ટ ડિસિપ્લિન. છે નીરવજી, આપના કોઈ ડિસ્ક્લોઝર્સ? Certain stocks જે આપણે ડિસ્કસ કર્યા આજે we could have recommended them to our clients. So viewers are always advised to take the help of a certified financial advisor before acting on any recommendation. Thank you so much. જી વૈશાલી અને નીરવજી, આપનો પણ ઘણો આભાર અમારી સાથે આજે જોડાવા બદલ. અને વન્સ અગેન અ વેરી હેપી દિવાળી ટુ યુ એન્ડ અ પ્રોસ્પરસ ન્યૂ યર. અને એ સાથે જ બજાર હેલ્પલાઇનમાં પણ અત્યારના આટલું જ, પરંતુ આગળ તમારા માટે ક્રિપ્ટોને લઈને ખાસ સેગમેન્ટ તૈયાર છે, જેમાં અમે તમને રોજ ક્રિપ્ટોમાં રોકાણ વિશેની જાણકારી આપતા આવ્યા છે. તો જો તમે પણ ક્રિપ્ટોમાં રોકાણ કરવા માટે વિચારતા હો તો જુઓ અમારું આ ખાસ સેગમેન્ટ ક્રિપ્ટો કોર્નર એક નાના વિરામ બાદ.
દેશમાં ક્રિપ્ટોથી જોડાયેલી જાણકારી વધારવા માટે CNBC બજાર અને કોઈન DCX લઈને આવ્યું છે ક્રિપ્ટો કોર્નર, જેમાં તમે ક્રિપ્ટોકરન્સી વિશેની દરેક માહિતી મેળવી રહ્યા છો. અને આજના એપિસોડમાં અમારા કોમોડિટી એડિટર મનીષા ગુપ્તાએ આ એક વર્ષ માટે ક્રિપ્ટોનું બજાર કેવું રહ્યું તેની જાણકારી આપી હતી. આવો જોઈએ. CNBC बाजार प्रस्तुत करता है क्रिप्टो कॉर्नर पावर्ड बाय कॉइन DCX. स्वागत है आपका और क्रिप्टो कॉर्नर में आज हम बात करेंगे कि क्रिप्टो के लिए पिछला एक साल दिवाली टू दिवाली कैसा रहा. अगर प्राइसेस के तौर पर ही देख लें तो बिटकॉइन, इथेरियम, सोलाना सभी ने आपको अच्छे खासे गेन्स दिए हैं. कार्डानो और बाइनेंस तो 80-85% तक भी यहाँ पर चढ़े हैं. और जहाँ तक रिपल की बात है 345% की तेजी यहाँ देखने को मिली है. एवलांच में ऑफकोर्स थोड़ी सी गिरावट है, लेकिन बाकी सभी के सब क्रिप्टो यहाँ पर बहुत जोरदार तेजी के साथ काम करते हुए नजर आए. मिलिए तो प्राइस मूवमेंट है, लेकिन अगर आप ओवरऑल मार्केट यहाँ पर देखें तो यहाँ पर भी काफ़ी डेवलपमेंट पिछले एक साल में देखने को मिली. टू बिगिन विद बिटकॉइन ने यहाँ पर ऑल टाइम हाई छुआ $1,25,000 पर. साथ ही साथ अगर हम Web3, डिसेंट्रलाइज्ड फाइनेंस, स्टेबल कॉइन्स देखें तो यहाँ पर भी ग्रोथ और एडॉप्शन देखने को मिली. स्पॉट बिटकॉइन ETFs की बात की जाए तो यहाँ पर निवेश अब बढ़कर $50 बिलियन के पार निकल चुका है. इंस्टीट्यूशनल निवेश में यहाँ पर अच्छा खासा उछाल देखने को मिला है. और जहाँ तक रेगुलेटरी पहल की बात है, US और काफ़ी सारी एशियन कंट्रीज में हमने जोरदार पहल यहाँ पर आते हुए देखी. साथ ही साथ नेटवर्क अपग्रेड्स, इक्विटी में तेजी, एक्टिविटी यहाँ पर बढ़त देखने को मिली. साथ में रियल वर्ल्ड टोकनाइजेशन में यहाँ पर विस्तार हुआ. रियल एस्टेट जैसे टोकनाइज्ड एसेट्स में यहाँ पर तेजी देखने को मिली. साथ ही साथ जैसे दूसरे एसेट क्लासेस हैं, कमोडिटीज, सिक्योरिटीज, यहाँ पर भी ये टोकनाइज्ड चेन का हिस्सा बने. हमने काफी हद तक जो ब्लॉकचेन है उनको लेयर 2 स्केलिंग सॉल्यूशंस के साथ भी विकास करते हुए देखा. बास यानी कि ब्लॉकचेन एज अ सर्विस में एक बहुत बड़ी टेक कंपनीज ने इसको अपनाया है. सप्लाई चेन्स और हेल्थ केयर में भी यहाँ पर ब्लॉकचेन काफी स्ट्रांगली गया है. हमने यहाँ पर स्टेबल कॉइन्स में अच्छी खासी बढ़त आते हुए देखी. साथ ही साथ अगर AI इंटीग्रेशन की बात की जाए तो यहाँ पर भी जोरदार बढ़त है. यानी कि अक्रॉस बोर्ड यहाँ पर जिस तरह की एडॉप्शन, इंस्टीट्यूशनल इन्वेस्टमेंट, रेगुलेटरी, गवर्नमेंट्स सभी की यहाँ तरफ से यहाँ पर बढ़त बनते हुए नजर आई. CNBC बाजार प्रस्तुत करता है क्रिप्टो कॉर्नर पावर्ड बाय कॉइन DCX. અને એ સાથે જ અત્યારના બસ અહીંયા આટલું જ. પણ તમે જોડાયા રહેજો CNBC બજાર સાથે. ફર્ધર અપડેટ્સ ચાલુ જ રહેશે. નમસ્કાર.